हेलो विद्यार्थी मित्रों, केम छो? लास्ट लेक्चर नी अंदर आपणे समस्थितिमान पुष्ट अने एक उदाहरण विषे चर्चा करी गया। समस्थितिमान पुष्टनी थियरी में आपणे जोयुं के ज्यारे कोई सपाटी एटले के पुष्ट उपर दरेक जग्याए दरेक बिंदुए स्थितिमान एक समान होय, बराबर, एवा पुष्टने आपणे समस्थितिमान पुष्ट कहीए छीए। अने समस्थितिमान पुष्ट माटे आपणे जरूरी चर्चा विषे माहिती जोई, बराबर, एना सूत्रनो पण आपणे अभ्यास कर्यो। तो हवे आजना लेक्चरनी अंदर आपणे विद्युत क्षेत्र अने विद्युत स्थितिमान जेने वी कहेवाय बे वच्चेनो आपणे संबंध मेळवो छे। तो आ मेळवा माटे हूँ बे समस्थितिमान पुष्ट लऊं छूं। एकनुं नाम पी छे अने बीजा पुष्ठनું नाम क्यू छे। बंने पुष्ठ एकबीजाथी खूब नजीक आवेला छे, बराबर। अने जे पी स्थितिमान धरावतुं पुष्ठ छे एनुं स्थितिमान वीपी अने बीजुं जे स्थितिमान धरावतुं पुष्ठ छे एने आपणे वी क्यू वडे दर्शावीशुं, बराबर। तो बे समस्थितिमान पुष्ठ हूँ अहीं ध्यानमां लऊं छूं। तो आवी आकૃતિ બનાવો। બરાબર, તો આ થઈ ગયું પહેલું સમસ્થિતિમાન પુષ્ઠ। અને આ બીજું સમસ્થિતિમાન પુષ્ઠ, બરાબર। આને આપણે ત્રુટક રેખા વડે દર્શાવી શકીએ। ચાલો અહીંયા કોઈ પણ એક બિંદુ આપણે લઈ લઈએ, એને નામ આપી દઈએ પી, અને અહીંયા કોઈ બી એક બિંદુ લઈએ અને નામ આપીએ ક્યુ, બરાબર। પીથી ક્યુનું સૂક્ષ્મ સ્થાનાંતર એને આપણે નામ આપી દઈએ ડી એલ, તમે ડી આર પણ આપી શકો। અને વિદ્યુત ક્ષેત્રની દિશા પણ આપણે ડી એલની દિશામાં જ આપણે વિદ્યુત ક્ષેત્રની દિશા આપણે પહેલાં લઈએ, બરાબર। તો આ જે સમસ્થિતિમાન પુષ્ઠ છે એનું સ્થિતિમાન વી ક્યુ છે અને આ પુષ્ઠનું સ્થિતિમાન વી ઓફ પી છે, બરાબર। તો આ બે પુષ્ઠ જે છે એમના સ્થિતિમાનનો આપણે તફાવત જો લઈએ તો એ આપણને વી ક્યુ માઇનસ વી પી મળશે। એટલે આપણે અહીંયા લખશું કે આકૃતિ મુજબ બે સમસ્થિતિમાન પુષ્ઠો પી અને ક્યુ એકબીજાની નજીક છે, જેમના પરના સ્થિતિમાન અનુક્રમે વી પી અને વી ક્યુ છે। તો આ બે વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે જો લેવો હોય તો આ રીતે લેવાય, વી ક્યુ માઇનસ વી પી બરાબર માઇનસ પી થી ક્યુ ઈ ડોટ ડી આર આપણે લઈએ, એની જગ્યાએ અહીંયા આપણે લેવાનું ઈ ડોટ ડી એલ, બરાબર। ડી આર કયો ડી એલ કયો બધી વસ્તુ એક જ, બે રીતે તમે દર્શાવી શકો સૂક્ષ્મ સ્થાનાંતરને, બરાબર। હવે જુઓ, પી અને ક્યુ બિંદુ અત્યંત નજીક હોય, જો પી અને ક્યુ બિંદુઓ અત્યંત નજીક હોય તો આપણે સંકલન કરવાની જરૂર પડતી નથી। તો તેવા સૂક્ષ્મ સ્થાનાંતર ડી એલ માટે સંકલન કરવાની જરૂર પડતી નથી। તો આ સંજોગોમાં આપણે અહીંયા આપણે આને ડેલ્ટા વી પણ કહી શકીએ, બરાબર, આને આપણે ડેલ્ટા વી કહી દઈએ, સમીકરણ નંબર એક। તો હવે આપણે સૂક્ષ્મ સ્થાનાંતર લીધું છે તો એને આપણે નામ આપી દઈએ ડી વી। તો હવે સંકલનની જરૂર નથી એટલે ઈ ડોટ
डीएल आपणे लखी शकीए बराबर। पण जो सूक्ष्म स्थानांतर डी एल ए विद्युत क्षेत्र ईनी दिशा में होय तो डीवी बराबर ई डी एल कॉस थीटा, डीवी बराबर माइनस ई डी एल कॉस जीरो। कारण के आकृति में तमे जोई शको के विद्युत क्षेत्र ने सूक्ष्म स्थानांतर की दिशा आपणे एक धारेली छे बराबर, तो कॉस जीरो वन थाय तो डीवी इज इक्वल्स टू ई डी एल थाय, तो विद्युत क्षेत्र ई बराबर डीवी ना छेद में डी एल थाय। तो विद्यार्थी मित्रों आने आपणे समीकरण एक कही बराबर। आ जे समीकरण छे ए विद्युत स्थितिमाननुं कोनी सापेक्षे, एल एटले सूक्ष्म स्थानांतर डीएल नी सापेक्षे विकलन दर्शावे छे, जे विद्युत क्षेत्रनुं मूल्य सूचवे छे। एटले ई बराबर माइनस डीवी बाय डीएल। अहीं जे डीवी बाय डीएल नो गुणोत्तर छे एटले विद्युत स्थितिमान विरुद्ध आपणे जे अंतर लीधुं छे डीवी बाय डीएल, डीवी बाय डीएल ने एकम अंतर दीठ विद्युत स्थितिमानों तफावत कहवाय। एकम अंतर दीठ, एकम अंतर दीठ विद्युत स्थितिमान नो तफावत कहे छे, तफावत तफावत छे जेने विद्युत स्थितिमान प्रचलन, जेने कहेवाय विद्युत स्थितिमान प्रचलन कहे छे। आ गुणोत्तर ने विद्युत स्थितिमान प्रचलन कहेवाय। तेनो एकम वोल्ट पर मीटर छे, जे विद्युत क्षेत्रनो पण एकम छे, विद्युत क्षेत्रनो एकम पण वोल्ट पर मीटर छे, जे न्यूटन पर कूलम ने समतुल्य छे बराबर। तो आ जे संबंध छे एने ई अने वी वच्चेनो संबंध कहेवाय, ई बराबर माइनस डीवी बाय डीएल कहेवाय बराबर। चलो आगळ वधीए आपणे बराबर, के जो स्थानांतर डीएल, जो स्थानांतर डीएल ए विद्युत क्षेत्र ईनी दिशा में न लीधु होत तो अहीं आपणे डीएल से ईनी दिशा में लीधु, पण जो डीएल से ईनी दिशा में न लीधु होय तो माइनस डीवी बाय डीएल वडे, तो माइनस डीवी बाय डीएल वडे विद्युत क्षेत्रनो, विद्युत क्षेत्रनो स्थानांतरनी दिशामांनो घटक मळे, विद्युत क्षेत्रनो स्थानांतरनी दिशामांनो घटक मळे। એટલે કે વિદ્યુત ક્ષેત્ર તમે કોઈ બી દિશામાં લ્યો, માની લો કે વિદ્યુત ક્ષેત્ર એક્સ દિશામાં લ્યો બરાબર, તો વિદ્યુત ક્ષેત્રનો આપણે એક્સ ઘટક લેવાનો, વાય દિશા લ્યો તો વાય ઘટક લેવાનો, ઝેડ લ્યો તો ઝેડ લેવાનો, ટૂંકમાં સ્થાનાંતરની દિશામાંનો જે તે ઘટક આપણે ધ્યાનમાં લેવો પડે, સ્થાનાંતરની દિશા જે હોય એ મુજબ આપણે વિદ્યુત ક્ષેત્રનો ઘટક મળે બરાબર। તો ધારી લઈએ, ધારો કે દાખલા તરીકે ધારો કે વિદ્યુત ક્ષેત્ર એક્સ દિશામાં છે અને સ્થાનાંતર કોઈ પણ દિશામાં, દિશામાં છે બરાબર, તો વિદ્યુત ક્ષેત્રનો આપણે ઘટક લેવો પડશે। તો વિદ્યુત ક્ષેત્રનો ઘટક E બરાબર આપણે એનો x ઘટક લેશું, સદિશ સ્વરૂપે છે એટલે એકમ સદિશ i કેપ મૂકશું, અને
डी एल अथवा डी आर पण लखी शकाय, ए कोई पण दिशा में एटले डी एक्स आई केप डी वाई जे केप अने प्लस डी जेड के केप लेव पड़े त्रिपरिमाण में। तो हवे विद्युत स्थितिमान नो तफावत डीवी इज इक्वल्स टू माइनस ई डॉट डी एल, तेथी डीवी इज इक्वल्स टू माइनस ई एक्स आई केप काउंस में डी एक्स आई केप प्लस डी वाई जे केप प्लस डी जेड के केप। चलो आई केप इंटू आई केप वन थशे, आई केप इंटू जे केप जीरो, आई केप इंटू के केप जीरो, एट्ले आनो गुणाकार आनी आनी साथे एट्ले ई ऑफ एक्स डी एक्स थशे, आई केप इंटू आई केप वन थाय बराबर। आई केप डॉट आई केप इज इक्वल्स टू वन, आई केप डॉट जे केप जीरो, आई केप डॉट के केप पण जीरो, एट्ले ई लेवानुं नथी। तो डीवी इज इक्वल्स टू माइनस ई एक्स डॉट डी एक्स, एट्ले टूंक में विद्युत क्षेत्र नो एक्स घटक बराबर माइनस डीवी बाय आपने डी एक्स मळे। आज रीते विद्युत क्षेत्र वाय दिशा में होय तो ई वाय बराबर माइनस डीवी बाय डी वाय, અને ઝેડ દિશામાં હોય તો ઈ ઝેડ ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ ડીવી બાય ડી ઝેડ થાય બરાબર। ચાલો તો આ વિદ્યુત ક્ષેત્રના આપણે ઘટકો ધ્યાનમાં લેવા પડે। હવે જો વિદ્યુત ક્ષેત્ર ત્રણેય ઘટક ધરાવતું હોય, જો વિદ્યુત ક્ષેત્ર એક્સ વાય ઝેડ ત્રણેય ઘટકો ધરાવતું હોય તો ઈ એક્સ બરાબર માઇનસ ડેલ વી બાય ડેલ એક્સ, ઈ વાય ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ ડેલ વી બાય ડેલ વાય, અને ત્રીજું ઈ ઝેડ ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ ડેલ વી બાય ડેલ ઝેડ। તેથી વિદ્યુત ક્ષેત્ર એ બરાબર બધામાંથી માઇનસ કોમન લઈ લે, ડેલ વી બાય ડેલ એક્સ આઈ કેપ પ્લસ ડેલ વી બાય ડેલ વાય જે કેપ પ્લસ ડેલ વી બાય ડેલ ઝેડ કે કેપ વડે આપણે આ જે વિદ્યુત ક્ષેત્ર છે એને રિપ્રેઝન્ટ કરી શકીએ। તો વિદ્યાર્થી મિત્રો, ડેલ વી બાય ડેલ એક્સ છે એ એક્સની સાપેક્ષે વિદ્યુત સ્થિતિમાન વિનું આંશિક વિકલન છે, આ વાયની સાપેક્ષે વિનું આંશિક વિકલન છે, અને આ ઝેડની સાપેક્ષે વિનું આંશિક વિકલન છે। તો જો વિદ્યુત ક્ષેત્ર ત્રણેય ઘટક ધરાવતું હોય તો તમારે આ રીતે ધ્યાનમાં લેવું પડે બરાબર। તો આંશિક વિકલનને આપણે ડેલ સ્વરૂપે અને સાદું વિકલન છે એને આપણે ડી સ્વરૂપે દર્શાવીએ છીએ। તો વિદ્યુત ક્ષેત્રની દિશા જે દિશામાં વિદ્યુત સ્થિતિમાનના ઘટાડાનો અંતર સાથેનો દર એટલે માઇનસ ડીવી બાય ડીએલ જે છે એ જ દિશા એ વિદ્યુત ક્ષેત્રની દિશામાં કહેવાય, અને જે દિશામાં આ જે ગુણોત્તર છે એ મહત્તમ હોય તે દિશા કોની દિશા કહેવાય, તો કે વિદ્યુત ક્ષેત્રની દિશા કહેવાય બરાબર। અને આ જે દિશા છે વિદ્યુત ક્ષેત્રની એ સમસ્થિતિમાન પૃષ્ઠને લંબરૂપે હોય, એટલે પૃષ્ઠ આ રીતે હોય તો વિદ્યુત ક્ષેત્ર એને લંબરૂપે આવેલું હોય, તો આને કહેવાય ઈ અને વી વચ્ચેનો સંબંધ બરાબર। ચાલો હવે આપણે વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા જોઈએ। ચાલો નેક્સ્ટ ટોપિક વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા છે। ચાલો વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા લેવા માટે આપણે એક આકૃતિ ધ્યાનમાં લઈએ। ચાલો એક્સ અક્ષ, વાય અક્ષ, આ ઝેડ અક્ષ, આ ઉગમ બિંદુ બરાબર। ઉગમ બિંદુથી આર વન અંતરે આપણે એ બિંદુ પાસે અનંત અંતરેથી ક્યુ વન વિદ્યુત ભારને લાવશું બરાબર। પછી આર ટુ જેટલા અંતરે બી બિંદુ પાસે
આપણે Q2 વિદ્યુતભારને લાવશું, બરાબર. આને થોડુંક આપણે આગળ લઈ લઈએ, બરાબર. ચાલો આ Q2 વિદ્યુતભાર બી બિંદુએ અને ઉગમ બિંદુથી R3 જેટલા અંતરે બિંદુ સી પાસે Q3 વિદ્યુતભારને આપણે અનંત અંતરેથી લાવશું. ટૂંકમાં Q1, Q2 અને Q3 આ ત્રણેય વિદ્યુતભારને આપણે ઉગમ બિંદુથી R1, R2, R3 અંતરે અનુક્રમે બિંદુ A, B અને C ઉપર લાવવા છે, બરાબર. આ બે વચ્ચેનું જે અંતર છે એ R12 છે, આ બે વચ્ચેનું અંતર R23 છે અને આ બે વચ્ચેનું અંતર R13 છે, બરાબર. તો પ્રારંભમાં બધા જ વિદ્યુતભાર ઉગમ બિંદુથી અનંત અંતરે છે. આ આપણે અંતિમ પરિસ્થિતિ લીધી છે, આપણે પ્રારંભથી શરૂઆત કરીએ. તો પ્રારંભમાં બધા વિદ્યુતભારો ઉગમ બિંદુથી અનંત અંતરે અને એકબીજાથી પણ અનંત અંતરે છે, તેથી એમની વચ્ચે લાગતું વિદ્યુતીય બળ એફ શૂન્ય છે, બરાબર. સાથે વિદ્યુત ક્ષેત્ર પણ શૂન્ય છે અને સ્થિતિ ઉર્જા પણ શૂન્ય છે. એટલે બે વિદ્યુતભારો વચ્ચે લાગતું વિદ્યુતીય બળ શૂન્ય અનંત અંતરે છે. એટલે હવે બળ શૂન્ય એટલે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થાય અને વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થાય એટલે વિદ્યુત સ્થિતિ ઉર્જા પણ શૂન્ય છે, બરાબર. ચાલો યુ ઇઝ ઇક્વલ્સ ટુ 0 છે. આપણે ત્રણેય વિદ્યુતભારો માટે આપણે વાત કરી, ABC આગળ વિદ્યુત ક્ષેત્ર, વિદ્યુત સ્થિતિ ઉર્જા અને ABC વચ્ચે લાગતું વિદ્યુત બળ પણ શૂન્ય છે. એટલે એક પછી એક વિદ્યુતભારને આપણે અનંત અંતરેથી જે તે બિંદુએ લાવીએ. તો સૌપ્રથમ Q1 વિદ્યુતભારને અનંત અંતરેથી એ બિંદુએ લાવતા થતું કાર્ય, ચાલો Q1ને આપણે અનંત અંતરેથી પકડીને એ બિંદુ પાસે લાવ્યા, એટલે આ જે કાર્ય છે એ કાર્યને આપણે 0 કહેશું. કેમ? કારણ કે અહીંયા કોઈ ગુરુત્વાકર્ષણ બળ લાગતું, અનંત અંતરે કોઈ જાતનું ગુરુત્વાકર્ષણ બળ નથી અને સાથે વિદ્યુત ક્ષેત્ર પણ શૂન્ય છે. એટલે બળ અને વિદ્યુત ક્ષેત્ર, બળ એ 0 છે, વિદ્યુત ક્ષેત્ર એ પણ 0 છે, બે વસ્તુ 0 છે, એટલે અહીં થતું કાર્ય પણ શૂન્ય થશે. એટલે અનંત અંતરેથી Q1ને આપણે અહીંયા લાવીને મૂકી દીધો. ચાલો અત્યારે Q1 વિદ્યુતભાર ખાલી છે એવું વિચાર, આ ઘડી ભૂલી જાઓ, ચાલો, બરાબર. તો હવે વિદ્યુતભાર Q1 એ બિંદુ ઉપર આપણે પ્રસ્થાપિત કરી દીધો, એના માટે કોઈ કાર્ય કરવું પડ્યું નથી, એટલે એના વડે થતું કાર્ય 0 છે. પણ Q1 વિદ્યુતભારને લીધે બી બિંદુ પાસે ક્યાંક આપણને સ્થિતિમાન મળશે, Q1 એ ઉપર છે, ચાલો. પણ Q1ને લીધે બી બિંદુ પાસે આપણને ક્યાંક સ્થિતિમાન પ્રાપ્ત થશે, બરાબર. એટલે Q1 વડે બી બિંદુ પાસે નું સ્થિતિમાન એટલે વિદ્યુત સ્થિતિમાન, બરાબર. તો એને આપણે V1 નામ આપીએ, બિંદુવત વિદ્યુતભાર છે એટલે બિંદુવત વિદ્યુતભારનું સૂત્ર આપણે ભણી ગયા, KQ/R. એટલે અહીં આપણે લખશું KQ1, બે વચ્ચેનું અંતર કેટલું છે? R12. અને આપણે નામ આપશું સમીકરણ નંબર 2, બરાબર. બે વચ્ચેનું અંતર એટલે બી બિંદુ પાસે આપણને Q1 વડે શું મળી ગયું? વિદ્યુત સ્થિતિમાન પ્રાપ્ત થયું. ચાલો હવે બીજો વિદ્યુતભારનો વારો, Q1નું કામ પૂરું, હવે Q2નું કામ ચાલુ. ચાલો તો હવે આપણે શું કરીશું ભાઈ? તો એના માટે હવે
क्यू टू विद्युत भार ने आ क्यू वन विद्युत भार तो हमें क्यू टू विद्युत भार ने अनंत अंतरे थी बी बिंदुए लावता थतु कार्य, चलो ये कार्य ने हूँ नाम आपू छू डबल्यू टू। तो आप सूत्र भणी गया छे कार्यनु ने ऊर्जानु, जे ऊर्जानु छे ई ज यू अने वी वच्चेनो संबंध, बराबर। विद्युत भार कयो लावीए छीए क्यू टू, अने स्थितिमान क्यूँ छे आपणी पासे वी वन। तो डबल्यू इज इक्वल्स टू क्यू इंटू वी, आपणे सूत्र भणी गया यू इज इक्वल्स टू क्यू इंटू वी अथवा डबल्यू इज इक्वल्स टू क्यू इंटू वी, जे याद रखो, बराबर। तो क्यू टू इंटू वी वन थशे, वी वन छे आपणी पासे, क्यू टू ने आपणे लाव्या, तेथी डबल्यू टू इज इक्वल्स टू वी वन नी आ किंमत मूको के क्यू वन, क्यू टू गुणी नाखो एटले क्यू टू डिवाइड बाय आर वन टू, आर वन टू। चलो आ थई गयुं कार्य समीकरण नंबर त्रण, बराबर। हवे क्यू टू हाजर थई गयो, चलो क्यू टू अहीं हाजर छे। तो हवे क्यू टू वडे, એટલે ક્યુ ટુ વિદ્યુત ભાર વડે આપણે કાર્ય આપણી પાસે ઓલરેડી હાજર છે। જો તમે આ બે કાર્યનો સરવાળો કરો, માની લો કે ખાલી બે જ વિદ્યુત ભારોનું તંત્ર હોય, અહીંયા ત્રણ છે પણ બે જ હોય, તો આ ડબલ્યુ વન ને આ ડબલ્યુ ટુ બેનો સરવાળો કરો એટલે સ્થિતિ ઉર્જા થાય, બરાબર। પણ હવે આપણી પાસે ક્યુ વન પણ છે અને ક્યુ ટુ પણ છે, એટલે બંને વિદ્યુત ભારને લીધે સી પાસે સ્થિતિમાન ગણવું પડશે। હવે ક્યુ વન અને ક્યુ ટુ બંને વિદ્યુત ભાર વડે સી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન, એને આપણે વી ટુ નામ આપીએ, આ વી વન હતું એટલે। તો ચાલો પહેલું ક્યુ વનને લીધે સી બિંદુ, ક્યુ વનને લીધે સી પાસે સ્થિતિમાન એટલે આ અંતર લેવાનું, બરાબર। તો આ થઈ જશે કે ક્યુ વન છેદમાં આર વન થ્રી। હવે ક્યુ ટુને લીધે સી પાસે સ્થિતિમાન એટલે કે ક્યુ ટુ અપોન આ અંતર આર ટુ થ્રી થશે આવું। તો આ થઈ ગયું વી ટુ, સમીકરણ નંબર ચાર। ચાલો હવે કયો વિદ્યુત ભાર બાકી રહ્યો, ક્યુ થ્રી, રેડી। તો હવે ક્યુ થ્રી વિદ્યુત ભારને અનંત અંતરેથી સી બિંદુએ લાવતા થતું કાર્ય, ચાલો એ કાર્યને આપણે નામ આપીએ ડબલ્યુ થ્રી, બરાબર। તો ડબલ્યુ થ્રી ઇઝ ઇક્વલ્સ ટુ, ચાલો કાર્ય ડબલ્યુ થ્રી બરાબર કોને લાવ્યા, ક્યુ થ્રીને, સ્થિતિમાન કેટલું છે વી ટુ જેટલું। તો ડબલ્યુ થ્રી ઇઝ ઇક્વલ્સ ટુ ક્યુ થ્રી કૌંસમાં વી ટુ, એટલે આની આરે ક્યુ થ્રી ગુણવાનું, નાની આરે ક્યુ થ્રી ગુણવાનું, એટલે કે ક્યુ વન બાય આર વન થ્રી પ્લસ કે ક્યુ ટુ બાય આર ટુ થ્રી, રેડી। તો આ થઈ જશે કે ક્યુ વન ક્યુ થ્રી બાય આર વન થ્રી પ્લસ કે ક્યુ ટુ ક્યુ થ્રી ડિવાઈડ બાય આર ટુ થ્રી। તો આ થઈ ગયું કાર્ય નંબર ત્રણ, ત્રીજું કાર્ય, બરાબર। તો અહીંયા જે થતું ત્રીજું કાર્ય છે વન ટુ થ્રી, બરાબર। તેથી આપણે લખીશું કુલ અહીં થતું કુલ કાર્ય એ સ્થિતિ ઉર્જા જેટલું, સ્થિતિ ઉર્જા રૂપે સંગ્રહ થાય, સ્થિતિ ઉર્જા જેટલું થશે, તેથી સ્થિતિ ઉર્જા યુ બરાબર ડબલ્યુ વન પ્લસ ટુ પ્લસ થ્રી। તો ડબલ્યુ વન તો ઝીરો જ છે ભાઈ, ડબલ્યુ વન ઝીરો, ડબલ્યુ ટુ કેટલું છે કે ક્યુ વન ક્યુ ટુ ડિવાઈડ બાય આર વન ટુ,
आ थशे आ बे नो सरवाळो करो आ बे मूकी दियो अहींया के क्यू वन क्यू थ्री बाय आर वन थ्री अने के क्यू टू क्यू थ्री डिवाइड बाय आर टू थ्री तो आ थई गयुं कुल कार्य बराबर बधामांथी के कॉमन लईजो તેથી U ઇઝ ઇક્વલ્સ ટુ કે ક્યુ વન ક્યુ ટુ બાય આર વન ટુ ક્યુ વન ક્યુ થ્રી બાય આર વન થ્રી ક્યુ ટુ ક્યુ થ્રી બાય આર ટુ થ્રી બરાબર આ થઈ ગઈ સમગ્ર તંત્રની સ્થિતિ ઉર્જા વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા બરાબર હવે અહીં વિદ્યુત ક્ષેત્ર છે એ સંરક્ષિત છે ને વિદ્યુત ક્ષેત્ર સંરક્ષિત છે એટલે તમે કોઈ પણ વિદ્યુત ભારને પ્રથમ લાવો આપણે પહેલાં આને લાવ્યા પછી આને પછી આને કોઈ પણ વિદ્યુત ભારને પ્રથમ કોઈ પણ બિંદુ પાસે તમે લાવો તો અંતે મળતું કાર્ય એટલું જ થશે બરાબર જે આપણે ફાઇનલી મળ્યું એટલું જ કાર્ય થશે બરાબર વિદ્યુત સ્થિતિ ઉર્જામાં એના લીધે કોઈ ફરક પડતો નથી ચાલો ક્લિયર હવે માની લો કે જો બે વિદ્યુત ભારોનું તંત્ર હોય તો અહીંયા ઉદિત ગણવાનું આગળ પ્રોસેસ કરવાની નહીં ત્રણ વિદ્યુત ભારોનું તંત્ર હતું એટલે આપણે ત્રણેય માટે કામ કર્યું પણ જો બે જ વિદ્યુત ભારોનું તંત્ર હોય જો બે જ વિદ્યુત ભારોનું તંત્ર હોય તો સ્થિતિ ઉર્જા યુ બરાબર શું લખવું પડે ડબલ્યુ વન પ્લસ ટુ ડબલ્યુ વન એટલે ઝીરો પ્લસ આ છે કે ક્યુ વન ક્યુ ટુ બાય આર વન ટુ એટલે આ થાય કે ક્યુ વન ક્યુ ટુ બાય આર વન ટુ બરાબર તો આટલી સ્થિતિ ઉર્જા આપણને પ્રાપ્ત થાય બે ખાલી વિદ્યુત ભારો હોય તો ની વાત છે બરાબર જો ક્યુ વન ક્યુ ટુ ગ્રેટર દેન ઝીરો હોય જો ક્યુ વન ઇન્ટુ ક્યુ ટુ ગ્રેટર દેન ઝીરો હોય તો સ્થિતિ ઉર્જા ધન મળે અને જો ક્યુ વન ઇન્ટુ ક્યુ ટુ લેસ દેન ઝીરો એટલે ઋણ હોય તો સ્થિતિ ઉર્જા ઋણ મળે આમાં ધન મળે ચાલો આ થઈ ગયું તમારું વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા બરાબર નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં એટલે ઓલરેડી વિદ્યુત ક્ષેત્ર હાજર હોય એવા વિદ્યુત ક્ષેત્રમાં બે વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા લેશું અહીંયા આપણે કોઈ જાતનું વિદ્યુત ક્ષેત્ર અગાઉથી લીધેલું નથી કે આ તંત્રની અંદર એક્સ વાય ઝેડ સમતલની અંદર આપણે કોઈ પણ વિદ્યુત ભારને પણ લાવેલા નથી બરાબર એટલે પ્રારંભથી જ આપણે બધા જ વિદ્યુત ભારોને ઉગમ બિંદુથી અને એકબીજાથી અનંત અંતરે હતા અને ત્યાંથી આપણે એને જે તે બિંદુ એ બી સી પર લાવેલા છીએ બરાબર ચાલો આટલી વસ્તુ અહીંયા સુધી આપણે રાખીએ